જૂનું ઘર ચો હતું ના ગામમાં આ નવું એ જૂનું ઘર ક્યાં છે તારા એમાં મિલકત પડી છે હું માથા લોણી ની માતા કોસુલ્યા એમાં મિલકત પડી છે હું માથા લોણી ની માતા કોસુલ્યા પણ જેદાડા છે ઘરમાં ગોગો ને કન તું હોકોરું કાઢું અને જે ખૂણામાં ગોગો ઉભો રહી કન ગોડજે જો કદી હા ચાંદીના રૂપિયાનો એક ઘડો ભરી ન કાઢું મારું નામ મેરડી આવું હું માથા લોણી ની માતા કહું છું રે